હરે કૃષ્ણ. આપણે મંગલાચરણ થી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજલશલાકયા ચક્ષુરુન્મિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદામ્યહં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રીરાધા કૃષ્ણપાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तते. सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नम ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. બધાને મારા સાદર પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આપ સૌનું સ્વાગત છે. હરે કૃષ્ણ. ભાગવતમના મંગલાચરણ થી સ્ટાર્ટ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. દેવીં સરસ્વતીં વ્યાસં શૃણ્વતા કૃષ્ણ પુણ્યા શ્રવણ કીર્તનઃ. હૃદયन्तस्थो ह्यभद्राणि विदुनोति सुहृत्सिताम्.
नश्च प्राये अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवते भागवतेवया भगवते उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी નિત્ય શ્રીમદ ભાગવતમનું પઠન પાઠન કરવાથી શ્લોકોનું વાંચન સ્મરણ કરવાથી આપણે ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને આપણા બધાના જે અભદ્રો છે જે અનિષ્ટો છે એ દૂર થાય છે. પહેલા સ્કંદમાં એક શ્લોક આવે છે હૃદયંતી વિદ્યંતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયા. જ્યારે આપણે ભાગવતમનું પઠન પાઠન કરીએ છીએ તો આપણા જે હૃદયમાં જે આ બધી ગ્રંથિઓ છે ખરાબ ગ્રંથિઓ ભૌતિક ગ્રંથિઓ એ બધી એ તૂટે છે અને છિદ્યંતે સર્વ સંશય એટલે આપણા જે સંશય છે કે આપણે વિચારીએ છીએ કે ભગવાન હશે કે નહીં ભગવાન આવા હશે કે નહીં એ બધા સંશયો જે આપણા મનમાં હોય છે એ બધા આપણા દૂર થાય છે અને આપણને શું થાય છે શુદ્ધ ભક્તિની પ્રાપ્તિ થાય છે. એટલે આપણે રોજ નિત્યમ ભાગવતમનું સેવન કરવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કીર્તિ કુમાર સચિત પ્રભુજી જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પૂર્ણિમા ગૌરાંગી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, હિરણમય કેસરી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, જગન્માતા જયશ્રી માતાજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, મોના અંધારિયા માતાજી, અમરીશનાથ કૃષ્ણા પ્રભુજી, નયના નડિયાદરા માતાજી, કુલવતી સુદેવી માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કુમુદ સપ્તર્ષિ ઉર્મિલા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, મોહનસિંહ પ્રભુજી, કોમલ ગોર માતાજી, નિહલ પંચાલ માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, હિરલ રામાનુજ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ઉપત મોરવાડિયા પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, જિગીશા પટેલ માતાજી, જિગ્નેશા પિત્રોડા માતાજી, નીતુ જરીવાલા માતાજી, અલ્પા ગોર માતાજી, મીરા ભટ્ટ માતાજી, હેમા માતાજી, માનસી માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, મુકેશ કાપડિયા પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, ભાવના વાઘેલા માતાજી, નિકિતા મોદી માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, દીપક પટેલ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, શશી ઉદેશી માતાજી અને હિના મેવાડા માતાજી. ટોટલ 58 હતા માતાજી. કોઈનું નામ બાકી રહી ગયું તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ આભાર આપની સેવા માટે અને જે વોરિયર્સે જપા વોરિયર્સ મેં ભાગ લીધો એના માટે 3 વાર આપણે બિગ બિગ હરી બોલ કહીશું. હરી બોલ, હરી બોલ, હરી બોલ. કેમ કે આટલી સવારે ઠંડીમાં ઉઠીને આપણે ભગવાનનું નામ લઈ શકીએ એ સુકૃતિઓ હોય તો જ કરી શકીએ છીએ, બાકી કરી શકતા નથી. તો એમને બધાને પણ જપા વોરિયર્સને પણ ખૂબ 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 આભાર. હરે કૃષ્ણ. આજે આપણે સ્કંદ બીજો અધ્યાય 7મો અને 24મો શ્લોક લઈશું. યસ્મા અદાદુદધિરૂઢ ભયાંગવે પો માર્ગ સપદ્ય વિપુરમ હરવત્તિ દક્ષો દૂરે સુરન્મથિતર રોષ સુક્ષોણત્રસ્યા તાતપ્યમાનમકરો રગનક્રચક્રઃ યસ્મા અદાદુદધિ રૂઢ ભયાગવેપો માર્ગ સપદ્ધિ વિપુરમ હરવત્તિ દક્ષો.
दूरे सुरन्मथितरोष सुक्षोणद्रक्ष्या तातप्यमानमकरोरगनक्रचक्र यस्मादादुदधिरूढभयाङ्गवेपो मार्गसपद्गिरिपुरं हरवत्ति दक्षो दूरे सुरन्मथितरोष सुक्षोणद्रक्ष्या तातप्यमानमकरोरगनक्रचक्र हरे कृष्ण। पहला प्रभुजी પછી માતાજી। हरे कृष्ण। यस्मादुदधिरूढभयाङ्गवेपो मार्गं प्रपद्ये रिपुरं हरवद्दिदक्षो दूरे श्रुरन्मथितरोषसुषोणद्रष्ट्या तातप्यमानमकरोर्जनचक्र यस्मादादुधरिरूढभयाङ्गवेपो मार्गं सपदि पुरं हरवेदधिदक्षोः दूरे सुनन्थितरोषसुषोणद्रष्ट्या तातप्यमाननमकरो गणकरः चक्रः मार्गं सपद्यरिपुरं हरवद्दिदक्षो दूरेषु हन्मथितरोषसुषोणद्रष्ट्या तातप्यमानमकरोरगनकचक्रः यस्माददादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्दिदक्षो
दूरे सुहृन्मतितोषशुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः दूरे यस्मा अदादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्दितक्षो दूरे सुहन्मतितरोष सुषोणद्रष्टया तातप्यमानमकरोरगनक्रचक्रः यस्मा अदादुदरि रूढभयाङ्गवेपो मार्गं सपदरिपुरं हरवद्दिदक्षोः सुषम्मतितरोषशुषोणद्रष्ट्या तातप्यमानमकरोगनक्रचक्रः दूरे यस्मादुदधिरूढवयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्दिदक्षः दूरे सुहन्मथितरोष सुषोणद्रष्ट्या तातप्यमानमकरोगनक्रचक्रः दूरे यस्मादादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपदरिपुरं हरवद्दिदक्षो दूरे सुरन्मथितरोष सुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः यस्मा अदादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्दिदक्षो दूरे सुहान्मतितरोष सुषोणद्रष्ट्या
तातप्यमानमकरोरगनक्रचक्र दूरे सुनन्तिथरोषसुषोणदस्या तातप्यमानमकरोरगनक्रचक्रः. Yes. यस्मायदा दधिरुडभयङ्गवेपो मार्गं सपदरिपुरं हरवदधि दक्षो यस्मायदा दुदतिरूढभयाङ्गवेपो मार्गं सपदरिपुरं हरवदधि दक्षो. दूरीपुरन्मथितरोषसुनो नदस्या तातप्यमानमकरोरगनक्रचक्रः दूरे सुषुम्नादस्या तापत्यमानमकरोरगनक्रचक्रः. यस्मायदा दुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्धि दक्षो. दूरे सुनं तिथरोषसुषोणदस्या तापत्यमानमकरोरगनक्रचक्रः. दूरे यस्मादा दुदधरीरुडभयाङ्गवेपो मार्गं सपद्यरिपुरं हरवदधि दक्षोः. दूरे सुहन्मथितरोषसुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः. दूरे यस्मादादुधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्धि दक्षोः. यस्मादादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य दूरे सुरन्मथितरोषसुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः. दूरे सुहन्मथितरोषसुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः. यस्मादादुदधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं हरवद्धि दक्षो. यस्मादादुधिरूढभयाङ्गवेपो मार्गं सपद्य रिपुरं मथितरोषसुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः. यस्मायदा दुदधिरूढभयाङ्गवेपो मार्गं सपदरिपुरं हरवद्धि दक्षो.
यस्मादादुधिरूढभयाङ्गवेपो मार्गं सपद्यरिपुरं हरवद्भिदक्षो दूरे सुहन्मथितरोष सुषोणद्रष्टया तातप्यमाननमकरोरगनक्रचक्र दूरे सुरन्मथितरोषशुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनचक्रः यस्मादादुततिरूढभयाङ्गवेपो मार्गं सपद्यरिपुरं हरवद्दिदक्षोः यस्मादादुधिरूढभयाङ्गवेपो मार्गं सपद्यरिपुरं हरवद्भिदक्षो दूरेषु हन्मथितरोषशृणोणद्रष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः दूरे यस्मादादुदतिरूढभयाङ्गवेपो मार्गसपद्यरिपुरं हरवद्दिदक्षोः यस्मादादुधिरूढभयाङ्गवेपो मार्गं सपद्यरिपुरं हरवद्भिदक्षो दूरे सुरन्मथितरोषशुषोणदृष्टया तातप्यमानमकरोरगनक्रचक्रः दूरे सुरन्मथितरोषशुषोणदृष्ट्या तातप्यमानमकरोरगनक्रचक्रः હરે કૃષ્ણ. કોઈ બાકી છે તો આપણે શબ્દાર્થ તરફ આગળ વધીશું. યસ્મૈ જેમને, અદાત આપ્યું હતું, ઉદશી ઉદધિ હિન્દી મહાસાગર, ઉઢભય ભયભીત અંગવેપહ દેહનું ધ્રુજવું, માર્ગમ રસ્તો, સપદી તરત જ, અરિપુરમ શત્રુનું નગર, હરવત હર મહાદેવની જેમ, દિધક્ષો બાળીને ભસ્મ કરવાની ઈચ્છાથી, દૂરે ઘણી દૂર, સુરત સુયત ગાઢ મિત્ર, મથિત થી નારાજ થઈને, રોષ ક્રોધમાં, સુષોણ લાલ બનેલી, દ્રષ્ટ્યા તેવી દ્રષ્ટિ વડે, તાતપ્યમાન તપ્ત થયેલા,
મકર શાર્ક જેવા મોટા મત્સ્ય. મકર શાર્ક જેવા જેવા મોટા મત્સ્ય. મત્સ્ય. ઉરગ સર્પો. સર્પો. નક્ર મગરો. નક્ર મગરો. ચક્ર વર્તુળ. વર્તુળ. અનુવાદ શીલા પ્રભુપાદજી દ્વારા શીલા પ્રભુપાદની જય. દૂર ગયેલા તેમના પ્રિય પત્ની સીતાજી માટે અત્યંત શોકમગ્ન થવાથી પરમ ભગવાન રામચંદ્રજીએ તેમના શત્રુ રાવણના નગર ઉપર શંકર જે સ્વર્ગના રાજ્યને ભસ્મ કરવા માંગતા હતા ના જેવી લાલચોળ આંખોથી દ્રષ્ટિ નાખી. ભયભીત થઈને ધ્રુજતા મહાસાગરે તેમને તુરંત જ માર્ગ કરી આપ્યો, કારણ કે તેમના પરિવાર વર્તુળમાંના મોટા મત્સ્યો, સર્પો, મગરો વગેરે જળચરો ભગવાનની લાલચોળ આંખોના તાપથી બળી જતા હતા. હરે કૃષ્ણ. જેમણે હમણાં ના વાંચ્યું હોય એ વાંચી શકે છે. હરે કૃષ્ણ. માતાજી વાંચું? હા, તમે ના વાંચ્યું હોય તો માતાજી તમે વાંચી શકો છો. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. પુરુષોત્તમ ભગવાનના બીજા બધા જીવાત્માઓની જેમ સંવેદનશીલ જીવ જેવી દરેક સંવેદના છે. તેઓ બીજા જીવાત્માઓનું પરમ ઉદ્ભવ સ્થાન એવા મુખ્ય અને આદ્ય જીવંત અસ્તિત્વ છે. તેઓ નિત્ય છે, એટલે કે બીજા બધા શાશ્વતોમાં તેઓ પરમ શાશ્વત છે. તેઓ એકમેવ પ્રધાન છે અને બીજા અનેક પરાધીન છે. અનેક નિત્યોને એક નિત્યનો આધાર છે અને તેથી બંને નિત્યો ગુણાત્મક રીતે એક છે. આવી એકરૂપતાને લીધે બંને નિત્યોમાં બંધારણીય રીતે બધી જ સંવેદનાઓ વિદ્યમાન છે, પરંતુ ભેદ એ છે કે પ્રધાન નિત્યની સંવેદનાઓ પરાધીન નિત્યોની સંવેદનાઓથી પરિમાણમાં ભિન્ન છે. જ્યારે રામચંદ્રજી ક્રોધે ભરાયા અને તેમની લાલચોળ થયેલી આંખ બતાવી ત્યારે આખો મહાસાગર તે શક્તિથી તપી ગયો, એટલે સુધી કે મહાસાગરમાંના જળચરોનો તેનો તાપ લાગ્યો. વ્યક્તિભૂત થયેલો મહાસાગર ભયથી ધ્રુજવા લાગ્યો અને ભગવાનને શત્રુના નગર તરફ જવા સરળ રસ્તો કરી આપ્યો. ભગવાનની આ લાલચોળ થવાથી સંવેદનામાં નિર્ગુણવાદીઓને ભારે અનર્થ દેખાશે, કારણ કે તેઓ સંપૂર્ણમાં દોષ જોવા માંગે છે. ભગવાન પરમ હોવાને કારણે નિર્ગુણવાદીઓ કલ્પના કરે છે કે દ્વૈત સંવેદનાને મળતા આવા ક્રોધની સંવેદનાનો પરબ્રહ્મમાં અભાવ જણાવવો જોઈએ. અલ્પ જ્ઞાનને લીધે તેઓ એ જાણતા નથી કે પરબ્રહ્મ પરમેશ્વરની સંવેદના લાગણી એ દુન્વય ગુણાત્મક અને પરિણામવાચક કલ્પનાથી અતીત છે, પર છે. જો ભગવાન રામચંદ્રજીની સંવેદના દુન્વય સ્તોત્રની હોત તો તે સમગ્ર સાગરને અને તેમાં વસનારાઓને કેવી રીતે વ્યાકુળ કરી શકત? શું કોઈ દુન્વય લાલચોળ આંખ મહાસાગરમાંના ગરમી ઉત્પન્ન કરી શકે? પરમ સત્ય સગુણ છે કે નિર્ગુણ એ વિચારના સંદર્ભમાં આ વાત સમજવી જોઈએ. શ્રીમદ ભાગવતમમાં પ્રારંભમાં જેમ કહ્યું છે તેમ પરમ સત્ય બધાનું ઉદ્ભવ સ્થાન છે. તેથી પરમ પુરુષ અસ્થાયી દુન્વય જગતમાં પ્રતિબિંબિત થતા સંવેદનોથી રહિત ન હોઈ શકે. સાચું તો એ છે કે પરમમાં પરમેશ્વરમાં દેખાતી વિવિધ સંવેદનાઓ ક્રોધની કે કરુણાની બંને સમાન રીતે આશીર્વાદમય છે, અથવા બીજા શબ્દોમાં તેમાં મૂલ્યનો કોઈ દુન્વય તફાવત નથી, કારણ કે આ બધા સંવેદનો પૂર્ણત્વની ભૂમિકા પર થતા હોય છે. આધ્યાત્મિક વિશ્વને દુન્વય આંખથી તોડતા નિર્વેશવાદીઓ માને છે કે પરમેશ્વરમાં કોઈ સંવેદનો નથી, પરંતુ એ સાચું નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, આપનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामीति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणि निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणि. હરે કૃષ્ણ. તમારા સૌનો આભાર. કેમ કે શ્રોતાગણ ના આવે તો જે બોલે એની કોઈ કિંમત હોય નહીં, એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે સવારના ટાઈમમાં સમય કાઢીને ભાગવતમનો ક્લાસ સાંભળવા આવ્યા છો. અને નામાનિષ્ઠા દાસ પ્રભુજી અને ધર્મેશ પ્રભુજીને પણ ખૂબ ખૂબ આભાર કે જેમને મને આ તક આપી. અને હું જે પણ કંઈ બોલું એ ગુરુશાસ્ત્ર પ્રમાણે બોલું અને મારી વાણીને શુદ્ધ કરવા માટે બોલું એવા આશીર્વાદ માંગુ છું. હરે કૃષ્ણ. આપણે આગલા ગયા શ્લોકમાં જોયું 23ના શ્લોકમાં, પછી 24મો શ્લોક અને 25મો શ્લોક.
આ 3 શ્લોકમાં ભગવાનના રામ અવતારની વાત કરવામાં આવી છે। હવે રામ અવતાર વિશે કહીએ તો આપણે બધા ઓળખીએ જ છીએ, કેમ કે દૂરદર્શનમાં પહેલી જે સિરિયલો રવિવારની ચાલુ થઈ હતી એ પહેલા દૂરદર્શન પર મહાભારત અને રામાયણની હતી, એટલે મોસ્ટલી બધાને એ સ્ટોરી તો ખબર જ છે, ઉપરથી ખબર હશે અને કોઈએ કદાચ વાંચી પણ હોય। અમારા જેવા તો કનિષ્ઠોએ કોઈ દિવસ વાંચી નહીં, અમે તો કોઈ દિવસ કોઈ ભગવાનનો ગ્રંથ કે કશું અમે વાંચ્યું જ નહીં કોઈ દિવસ। આ ગીતાજી વાંચતા હતા, એ બી કેવું પેલું કર્મી જેવી રીતે વાંચે એવી રીતે, ખાલી કર્મ જ પૂજા છે એવું સમજીને અમે લોકો ગીતાજી વાંચીને એનો અર્થ કાઢતા હતા। પણ આપણે બધા સિરિયલનું જ્ઞાન પણ થોડું ઘણું હોય તો આપણને એટલી જ ખબર હોય કે રામાયણમાં છે શું એમ। તો રામાયણનો અર્થ કાઢીએ તો એનો સંધિ છૂટી પાડીને જોઈએ તો કે છે કે રામ વત્તા આયણ, એટલે કે ભગવાન રામનું આવવું, બરાબર। હવે આચાર્યો શું કે છે કે રામાયણ ક્યારે વાંચવું જોઈએ એમ। આપણે કેટલાય ભૌતિક લોકોના મોઢે મેં સાંભળ્યું છે કે રામાયણ અને મહાભારત ઘરમાં ના રખાય, કે કેમ તો કે આપણા ઘરમાં રામાયણ થાય ને આપણા ઘરમાં જ મહાભારત થાય, એટલે આપણે ઘરમાં પુસ્તકો પણ નહીં રાખવાના છે। વાંચવાની વાત તો દૂરની છે, એ લોકો એવું કે છે, પણ એવું કે છે રામાયણ પુસ્તક પણ નહીં રાખવાનું અને મહાભારત પણ નહીં રાખવાનું, કે નહીં તો આપણા ઘરમાં આ બંને થાય, રામાયણ થાય ઝઘડા થાય અને મહાભારત થાય, એટલે કે તો પણ ઝઘડા થાય। દેવી આયણ એટલે આવવું। તો આચાર્ય એવું કે છે કે જ્યારે આપણા થાય છે અવાજ હરે નથી આવતો કૃષ્ણ, માતાજી। એક મિનિટ, નથી અવાજ નથી આવતો। એક મિનિટ હું જોઈ લઉં। હરે કૃષ્ણ, હવે બરાબર આવે છે પ્રભુજી? હા માતાજી। હા, એટલે કે આચાર્ય એવું કે છે કે જ્યારે આપણા જીવનમાં માયાદેવી આવે ને ત્યારે આપણે રામાયણનું પઠન કરવું જોઈએ। આપણા જીવનમાં માયાદેવી ક્યારે આવે? જ્યારે આપણે જન્મ લઈએ છીએ ત્યારથી જ, એક ઇવન આપણે માના ગર્ભમાં જઈએ છીએ ત્યારથી આપણા પર માયાદેવીના અસર સ્ટાર્ટ થઈ જાય છે। એટલે કે આપણે ક્યારથી રામાયણ વાંચવું જોઈએ? જ્યારથી આપણે જન્મ લઈએ ત્યારથી, પણ આપણે એવું કરતા નથી। હવે આપણે કોઈને પૂછીએ, સામાન્ય ભૌતિક લોકોને પણ પૂછીએ કે રામાયણમાં છે શું એમ, તો એ શું કહેશે? શું જવાબ આવશે? કે રામાયણમાં ભગવાન રામની સ્ટોરી છે, ભગવાન રામની વિશે દર્શાવવામાં આવે છે, એવું જ બધા કહે છે। પણ આચાર્યો કહે છે કે રામાયણ એ માતા સીતાની ચરિત્ર વિશેની કથા છે। કેમ કે તમે આખું જોશો ને રામાયણ તો કોની આસપાસ ફર્યા કરે છે? માતા સીતાની આસપાસ, અને એમના ઉપર જ અવલંબન હોય છે। જો માતા સીતાને કેરેક્ટરને એક આપણે કાઢી નાખીએ તો બીજું કશું રામાયણમાં જાણવા જેવું રહેતું જ નથી એમ। તો અહીં આપણે ઘટના જોઈએ છે કે આ તો આપણને ખબર પડી કે અનુવાદ વાંચીને કે માતા સીતાનું હરણ થઈ ગયું છે અને ભગવાન રામ બહુ જ શોકમગ્ન છે, એમના પત્ની જતા રહ્યા છે એટલે। અને પરંતુ માયાવાદીઓ એવું કહે છે કે જો રામ ભગવાન હોય તો એમને આવા બધા જે શોક છે, પછી વાસના છે, ક્રોધ છે, એવું બધું ના થવું જોઈએ। પરંતુ ભાવાર્થમાં પ્રભુપાદ જે આપણને સમજાવે છે કે આવા માયાવાદીઓ કેવા છે? મૂર્ખ છે। કારણ કે એઓ જાણતા નથી કે ભગવાન શું કરવા આવ્યા છે? મનુષ્ય અવતારમાં આવ્યા છે, અને તેથી તેમને તેવા જ કર્મો કરવા પડે ને। આપણે મનુષ્ય હોઈએ તો મનુષ્ય જેવા જ કર્મ કરીએ। આપણે મનુષ્યના શરીરમાં જઈને પશુ પક્ષીઓ જેવું ભોગો કરીએ છીએ કે એમના જેવું ખાઈએ છીએ, નીચે મેલીને ચાટીએ છીએ? નથી ચાટતા। એટલે મનુષ્ય શરીરમાં આવ્યા હોય તો મનુષ્ય જેવું જ વર્તન કરવું પડે। જેમ કે આપણે કોઈ મૂવી કે નાટકમાં જોવા જઈએ છીએ તો એના જે ચરિત્રો અંદર નાખવામાં આવે છે, ધારો કે હીરો છે, હિરોઈન છે, પછી વિલન છે, તો એ લોકો શું કરે છે? એમના જે કેરેક્ટર હોય એ પ્રમાણે કામ કરે છે કે એ જે પોતાના રિયલ લાઈફમાં હોય છે એ પ્રમાણે કામ કરે છે? એટલે એ લોકો શું કરે છે? પોતાને જે કેરેક્ટર એમાં મળ્યું હોય એના હિસાબે કામ કરે છે। અને ભગવાન પણ આ જ કરે છે। ભગવાન પણ જ્યારે આ ધરાતળ પર આવે છે ત્યારે એ જે રોલમાં આવે છે ને એ રોલ બખૂબી નિભાવે છે, એકદમ 100%। એમાં સહેજ બી આપણને ખબર ના પડે। એવું કહે છે કે જેનું જ્ઞાન માયાથી હણાઈ ગયું છે એમને તો ખબર જ નથી પડતી કે આ માયા છે જે ભગવાન છે। જેવી રીતે આપણે જોઈએ તો પાંડવોને ખબર હતી કે આ ભગવાન છે, પણ આપણે સામે દુર્યોધનને જોઈએ તો એને ખબર નથી કે આ ભગવાન છે। અને કુંતી મહારાણી પણ પોતાની પ્રાર્થનામાં કહે છે, માયા જવનિકા છન્નમ અજ્ઞાધોક્ષજમ અવ્યયમ
ન લક્ષ્ય સે મૂઢ ત્રડા નટો નાટ્ય થરો યથા. એટલે કે માયામાં રહેલા લોકો તમને એક સાધારણ મનુષ્ય માને છે. એવું નથી વિચારતા કે આ જે તમે છે એ રોલ એક નિભાવી રહ્યા છો, પણ માયા જેને આવૃત છે એ તો એવું સમજે છે કે તમે એક સાધારણ અમારા જેવા એક મનુષ્ય છો. અને જેવી રીતે આપણે હિન્દી પિક્ચરોમાં કે બધામાં જોઈએ છે કે જ્યારે શૂટિંગ પૂરી થઈ જાય કાં તો નાટક પૂરું થઈ જાય છે, ત્યારે જે એક કેરેક્ટરો હોય છે એ પોતે શું કરે છે, બધો મેકઅપ ઉતારે છે, ત્યાંના કપડા ડ્રેસિંગ બધું ઉતારીને એ ક્યાં આવી જાય છે, પાછા એમના જે મૂળ રૂપમાં હતા એમાં આવી જાય છે. તો ભગવાન તો એમના મૂળ રૂપમાં હોય જ છે કાયમ ગોલોક વૃંદાવનમાં, પણ એમના એક અંશ માત્રથી અહીં પણ પ્રગટ થાય છે. બરાબર છે. અને હવે આપણે આ કથા વિશે જોઈએ તો શું છે કે જ્યારે ભગવાન શ્રી રામ વનવાસ લઈને દંડકારણ્યમાં જાય છે ત્યારનો આ કિસ્સો છે, અને ત્યારે માતા સીતા હરાઈ જાય છે. બરાબર છે. તો આ જ્યારે ભગવાન શ્રી રામ દંડકારણ્યમાં જાય છે ત્યારે ઘણા બધા ઋષિઓ મુનિઓ સાથે એમને ભેટ થાય છે. ત્યારે એક એમણે મોટો સફેદ કલરનો પહાડ જોયો. ત્યારે એમણે સાધુ સંતોને પૂછ્યું કે આ શાનો પહાડ છે સફેદ કલરનો, અહીં તો બરફ પડતી નથી ને. એટલે કે ત્યાં આપણને પણ જિજ્ઞાસા થાય, શું આ મીઠાનો પહાડ છે એવું પૂછે છે. તો ઋષિ મુનિઓ ત્યારે એમને કહે છે કે ના, આ છે ને રાક્ષસોનો ત્રાસ ખૂબ વધી ગયો છે. એટલે કે તેમણે આ રાક્ષસોએ શું કર્યું છે, ઘણા બધા ઋષિઓ મુનિઓને માર્યા છે, અને આ બધા જે છે ને આટલો મોટો પહાડ જે દેખાય છે ને એ બધા એમના હાડકાઓ છે, ઋષિ મુનિઓના હાડકા છે. અને ભગવાન રામ તો કોના, બ્રાહ્મણોના સાધુઓના રક્ષક હોય છે, ગાયોના રક્ષક છે. એટલે રામ સીધા ક્રોધે ભરાય છે ને શું કહે છે કે હું આ બધા જે રાક્ષસો છે ને એને વધ કરી નાખીશ. પરંતુ આપણે શાસ્ત્રોમાં જોઈએ તો આપણે કોઈ પણ કારણ વગર કોઈનો વધ કરી શકતા નથી, ગમે તે રીતે. હવે મને તમારી સાથે કઈક પ્રોબ્લેમ હોય તો હું તમારો વધ નથી કરી શકતી. એટલે કે શાસ્ત્રો એવું કહે છે કે આપણે કારણ વગર કોઈનો વધ ના કરી શકાય. હવે જ્યારે રામ ભગવાને આ પ્રતિજ્ઞા લીધી તો સીતા માતા એમને કહેવા લાગ્યા કે તમે આ શું કહી રહ્યા છો, તમારી સાથે એ રાક્ષસોએ કશું ખરાબ ગેરવર્તણૂક કરી નથી અને તમે એમને કેવી રીતે તમે એને મારી શકો છો. ત્યારે સીતા માતાએ પોતાના પતિની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે એમને સાથ આપવાનો વિચાર કર્યો. એટલે કે પતન થવાના 3 કારણો છે. એક પતન ક્યારે થાય, જ્યારે તમે પર સ્ત્રીનું અપહરણ કરો. બીજું પતન ક્યારે થાય, તમે જુઠ્ઠું બોલો. એવું નહીં કે એકવાર જુઠ્ઠું બોલવાથી તમારું પતન થઈ જાય છે. જ્યારે માણસ એકવાર જુઠ્ઠું બોલે છે ને પછી એને ધીરે ધીરે જુઠ્ઠું બોલવાની ટેવ પડી જાય છે. અને ત્રીજું છે કે વિના કારણે કોઈની સાથે આપણે વેરભાવ રાખતા હોઈએ. હવે આ 3 કારણો પહેલા તો હતા નહીં, બરાબર છે, ભગવાન પાસે કે એ રાક્ષસો સાથે લડે. પણ એમણે આ 3 કારણોમાંથી એક કારણને નિમિત્ત બનાવ્યું. કયું કે પર સ્ત્રીનું અપહરણ. અને પછી તેમણે આ જે સીતા માતાએ પોતાના પતિને સાથ આપ્યો અને પછી આગળ જે રામાયણની ઘટના છે એ થાય છે. હવે આ બધું ભગવાનની એક લીલા જ છે. આચાર્યો કહે છે કે રાવણે છાયા સીતાનું હરણ કર્યું હતું. આપણે જોઈએ છે, આપણે જ્યાં સુધી કૃષ્ણ ભાવનામૃતમાં નતા ત્યાર સુધી આપણે એ જ વિચારતા હતા કે રાવણે સીતા માતાનું અપહરણ કર્યું છે. પણ સીતા માતા જયારે વનમાં હતા ત્યારે અગ્નિદેવ પાસે, અગ્નિદેવના સ્વાહાદેવ પાસે તે સુરક્ષિત રહ્યા. એ ત્યાં જતા રહ્યા મૂળ સીતા માતા, અને એમાંથી છાયા સીતા બહાર નીકળ્યા. અને ભગવાન રામે અને જયારે રાવણ આયા ત્યારે એ કોને લઈ ગયા, તો એ છાયા સીતાને લઈ ગયા. એ મૂળ સીતાને નહીં, કેમ કે સીતા તો એવા છે ને કે જયારે પહેલી વાર લગ્ન કરીને આવે છે ને તો દશરથ મહારાજ કંઈક પહેલા આપણે હોય છે કે લગ્ન કરીને નવી વહુ આવે તો કશું ગળ્યું બનાવે. તો દશરથ રાજા એમને કંઈક બનાવવાનું કહે છે ત્યારે સીતા માતા ખીર બનાવે છે. અને જયારે પીરસે છે ત્યારે એક કઈથી ઘાસનું તણખલું ઉડીને એ ખીરમાં આવીને પડે છે. હવે કોઈની સામે આપણે એમ કરીને કાઢીએ તો સામે વાળું કોઈ ખાવાનું છે, પણ સીતા માતા પોતાની નજર માત્રથી એ પેલા તણખલાને બાળી નાખે છે. તો વિચારો, સીતા માતામાં આટલી બધી જો શક્તિ હોય તો એ કઈ આવા રાવણથી હરાઈ જાય? એ પોતે શક્તિ છે તો ના હણાઈ જાય. તો એવી રીતે આવી રીતે આપણે આ સમજવાનું છે કે જ્યારે રાવણ આવ્યો તો એને શું કર્યું, છાયા સીતાનું અપહરણ કર્યું હતું. હવે આવું જો વિચારીએ આપણે કે છાયા સીતાનું અપહરણ કર્યું તો ભગવાન રામના તો પત્ની ગયા જ નથી, બરાબર છે. અને બીજું, ભગવાન
થી સૃષ્ટિ, આખા બ્રહ્માંડો અને આટલા બધા બ્રહ્માંડો, આધ્યાત્મિક જગત, ભૌતિક જગત, બધાની જો રક્ષા કરે છે તો શું પોતાની પત્નીની રક્ષા ના કરે? એટલે આ પણ એક કારણ છે કે શું આવું ના કરી શકે? બીજું છે, અરે રામજી ભગવાન હોવાથી શું એમને ખબર ના હોય કે સોનાનું કોઈ મૃગ હોય જ નહીં? કેમ કે આપણે જોયું કે બધું જ ભગવાનમાંથી ઉત્પન્ન થાય છે, તો ભગવાનને ખબર નથી કે મારા શરીરમાંથી શું ઉત્પન્ન થયું છે? તો ભગવાનને તો ખબર જ હતી કે આ સોનાનું મૃગ છે નહીં, પરંતુ કેમ એ એમની પાછળ ગયા? કારણ કે લગ્ન પછી, વિવાહ પછી માતા સીતાએ પહેલી વાર કંઈક વસ્તુ માંગી હતી અને એને આપવું જ પડે. કેમ કે હમણાં રામ ભગવાન કયા છે? એક મનુષ્યના રોલમાં છે. એટલે કે મનુષ્ય, આપણે સાધારણ મનુષ્યની વાત કરીએ તો લગ્ન પછી પત્ની કશું માંગે તો પતિ કેટલા ઉત્સાહથી એને આપવા માંગે છે કે ના, મારા પતિને હું બધું આપીશ. તો એવી રીતે આ પણ એ જ સેમ મનુષ્ય જેવી જ લીલા કરી રહ્યા છે ભગવાન. એટલે કે આ બધું જ ભગવાનની ઈચ્છાથી અને ભગવાનના લીલા કરવાના ઉદ્દેશ્યથી જ થઈ છે. તો આ શ્લોકમાં ભગવાન રામ માતા સીતાને શોધતા શોધતા રામેશ્વરના સમુદ્ર તટ પર આવે છે અને સામે લંકા નગરી છે. કોઈને ખબર છે કે આ સમુદ્રનું અંતર કેટલું હશે? આ સમુદ્ર છે વચ્ચે જે રામેશ્વર થી એના વચ્ચે કોઈને ખબર છે? હરે કૃષ્ણ. માતાજી 500-600 કિલોમીટર? ના પ્રભુજી, 100 યોજન. આપણે હનુમાનજીની કથા સાંભળીએ છીએ, જ્યારે કૂદવાનું હોય છે, સમુદ્રને પાર કરીને જવાનું હોય છે, ત્યારે પેલો સુગ્રીવ આવે છે તો કે હું જઉં પણ પાછો ના આવું તો, એવું બધું પૂછે છે. ત્યારે બધા કે છે, બધા વાનરોને પૂછે છે તમે કેટલું કૂદી શકશો? તો કોઈ કે છે 10 યોજન, કોઈ કે છે 20 યોજન. હનુમાન દાદાએ જયારે પેલું ખબર છે એક સાધુને હેરાન કર્યા હતા ને એમને શ્રાપ મળ્યો હતો કે તમે તમારી બધી જ જે શક્તિઓ છે એ ભૂલી જશો, પણ કોઈના યાદ કરાવવાથી જ તમે યાદ કરશો. ત્યારે આનું છે ને રામાયણમાં આવે છે કે 100 યોજન તમારે પાર કરવાનું છે. અને હનુમાન દાદા એક જ ઠેકડો મારે છે ને પાર થઈ જાય છે. અમુકમાં એવું લખેલું છે ને અમુક પછી બધું બતાવે છે કે સમુદ્રની અંદર જાય છે, પેલા રાક્ષસ મળે છે ને બધું છે. એટલે કે આપણે શું વિચારવાનું છે કે આ સમુદ્ર તટ પર હમણાં ભગવાન રામ ઉભા છે. રામે શું કર્યું? પહેલા 3 દિવસો સુધી યજ્ઞ કરીને ભગવાને સમુદ્રને રસ્તો આપવાની વિનંતી કરી. પહેલા ખાલી વિનંતી કરી. જો ભગવાન છે તો જો એમના અનુયાયીઓ પાર કરી શકતા હોય, હનુમાન દાદા જો પાર કરી શકતા હોય તો શું રામ ભગવાન પાર ના કરી શકે? કરી શકવાના હતા. પણ એમણે શું કર્યું? 3 દિવસ યજ્ઞો કર્યા અને સમુદ્રને રસ્તો આપવાની વિનંતી કરી. પણ જ્યારે 3 દિવસ સુધી સમુદ્રએ રસ્તો ના આપ્યો ત્યારે ભગવાન ગુસ્સે થઈ ગયા અને તેમની આંખો લાલચોળ થઈ ગઈ અને તેનાથી સમુદ્રનું પાણી ગરમ થવા લાગ્યું અને અંદરના જે બધા જીવો છે તાપથી બળવા લાગ્યા. હવે આપણે અહીં સમજવાનું છે કે અહીં જે ભગવાનનો ક્રોધ છે ને એ છે ને આધ્યાત્મિક છે. ભગવાન કોઈના પર દયા કરે કે કોઈના પર ક્રોધ કરે, બંને આધ્યાત્મિક જ છે અને બંને આશીર્વાદ સમાન જ છે. આપણે ચૈતન્ય ચરિતામૃતમાં છોટા હરિદાસની કથા સાંભળીએ છીએ. એમણે ખાલી શું કર્યું? ખાલી એક સ્ત્રી પાસેથી થોડું જે પેલું ભિક્ષા માંગવા ગયા, એમના પ્રેમથી ખાલી એક મિનિટ વાત કરીને એમના મનમાં એક જ મિનિટ માટે એક કશી આમ અલગ વસ્તુ ફિલિંગ આવી. તો ચૈતન્ય મહાપ્રભુએ શું કર્યું? એમનો બહિષ્કાર કરી દીધો કે હવે મારે એને મળવું જ નથી. ત્યારે ઘણા લોકોએ સમજાયું, પણ તો એમણે ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું? હવે હું 100 જન્મ પછી જ આને બોલાવીશ, ત્યાં સુધી નહીં. પણ છોટા હરિદાસ એ સજાથી પણ ખુશ થઈને નાચવા લાગે છે કે કઈ વાંધો નહીં, 100 જન્મ પછી પણ તો પ્રભુ મને અપનાવશે ને, બોલાવશે ને. એટલે પછી એ ભલે આત્મહત્યા કરી લે છે, પણ એ શું કરવા માંગે છે? ચૈતન્ય મહાપ્રભુ સંન્યાસના જે ગુણો છે કે સંન્યાસી કેવા હોવા જોઈએ, જે સ્ત્રીથી દૂર રહેવા જોઈએ, એના જે સિદ્ધાંતો છે ને પ્રસ્થાપિત કરવા માટે આવું કરે છે. હવે આપણે પહેલા સ્કંદનો પહેલો શ્લોક જોઈએ તો એનું છે જન્માદ્યસ્ય યસ્ય, એટલે કે બધું જ આપણનું શું આવે છે? ભગવાનમાંથી આવે છે. અને આપણે કોણ છીએ? ભગવાનના અંગો છીએ, અંશો છીએ. મમઈ વાંશો જીવલોકે જીવભૂત સનાતન, એટલે કે આપણામાં બી ક્રોધ કોનામાંથી આવ્યો છે? ભગવાનમાંથી જ આવ્યો છે. પણ આપણો ક્રોધ કયો છે? ભૌતિક છે. કેવી રીતે ખબર પડે? કોઈ કહેશે આપણો ક્રોધ ભૌતિક છે, કેવી રીતે ખબર પડે? હરે કૃષ્ણ. કારણ કે આપણે આપણા સ્વાર્થ માટે ક્રોધ કરીએ છીએ. વેરી ગુડ. હરે કૃષ્ણ. બીજું કોઈ?
આપણે જોયું આગળ કે રામ માયાદેવીના ભગવાને પ્રભાવ હેઠળ આપણે રામ માયાદેવીના ભગવાને પ્રભાવ હેઠળ હોઈએ છીએ એટલા માટે એવું રામ કરીએ. ભગવાને જયારે આંખો લાલ થઈ ગઈ, ગુસ્સે થઈ ગયા, તો સમુદ્રનું પાણી બળવા લાગ્યું. આપણા ક્રોધથી કોઈએ જોયું છે કે એક વાટકી પાણી ગરમ થયું હોય? અરે એક વાટકી તો છોડો, 2-4 બૂંદ ગરમ થયું હોય તો આપણો ક્રોધ ભૌતિક છે તો નક્કી થઈ જ જાય છે. અને આ પ્રભુપાજી તો એવું કહે છે કે આખા જગતના બધા જે જગતના એના બધા જ જીવો ભેગા થઈ જાઓ અને એમને કહો કે તમે એક વાટકી કે એક ચમચી પાણી ગરમ કરી બતાવો તો હું માનું કે તમારો ગુસ્સો બી ભૌતિક નથી. કેટલાય લોકો એવું કે ના ના એ તો નેચરલ હોય ગુસ્સો, તો પણ નેચરલ નથી, આપણે ભૌતિક ગુસ્સો કરીએ છીએ. એટલે શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાન એ 3 ગુણોથી પર છે અને ભગવાને જ આ 3 ગુણો બનાવ્યા છે. આપણે સેકન્ડ લેવલમાં જોઈએ છે ભગવાનને શું કહેવાય છે ગુણોના વિશે? ગુણાધીશ. આપણે શું છે ગુણાને આધીન છીએ, એટલે આપણે ગુણાતીત છીએ. જ્યારે બ્રહ્માજી, શિવજી જેવા દેવી દેવતાઓ છે એ ગુણાતીત છે. એટલે કે ભગવાનની આંખોમાં આપણે વિચારીએ તો કેટલી શક્તિ હશે. આપણે ભગવાનને અહીં ઘરમાં ભોગ લગાવીએ છીએ ને ભગવાન ત્યાં બેઠા બેઠા ગ્રહણ કરે છે. આપણે એવું કરી શકીએ છીએ? આપણે ક્યાં બેઠા હોઈએ અને આપણને કોઈ આપણે ફ્રેન્ડ કે આપણા સંબંધી કે આજે અમે આ સારું ખાવા બનાવ્યું છે તો આપણે અહીંથી બેઠા બેઠા ત્યાં દ્રષ્ટિ કરીને ખાઈ શકીએ છીએ? ચલો વિડીયો કોલ થી દ્રષ્ટિ કરીએ તો આપણે ખાઈ શકતા નથી. આપણે શ્રૃંગાર આરતીમાં ગઈએ છીએ બ્રહ્મ સંહિતાનો શ્લોક, અંગાની યસ્ય શકલેન્દ્રિય પ્રવૃત્તિમંતી પશ્યંતી પાંતી કલયરંતી ચિરમ જગંતી આનંદા ચિન્મયા સદુજ્વલા વિગ્રહસ્ય ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. એટલે કે આ એવું કે છે કે એમના અંગો એટલા બધા છે, સરસ છે, અને બીજું એ દરેક અંગથી દરેક કામ કરી શકે છે, આપણા જેવું નથી. એટલે કે પ્રભુપાદજી એવું કહે છે કે આપણે પોતાના રૂપની તુલના કોઈ દિવસ ભગવાન સાથે કરવી ન જોઈએ છે, કેમ કે ભગવાન ગમે તે રીતે આંખથી, હાથથી, બધા અંગોથી ભોગ ગ્રહણ કરી શકે છે અને ગમે તે કામ કરી શકીએ છે. હવે ભગવાનનું વિચારીએ તો ભગવાન રામે કેમ 3 દિવસ સુધી રાહ જોઈ? ભગવાન ઈચ્છતા તો તરત જ ક્રોધ કરી શકતા ને સમુદ્રને તો એમણે બનાવ્યો છે તો શું કહેતા ભાઈ તું રસ્તો આપી દે, ચાલ અમને જવા દે. પણ ભગવાને રાહ જોઈ. એટલે કે આપણે પણ શીખવું જોઈએ કે ક્યારે ક્રોધ કરવો જોઈએ. આપણે હંમેશા ક્રોધમાં રહીએ, કોઈ બી કશું એક શબ્દ બોલતા આપણે તો 4 શબ્દ બોલતા કે તું મને એવું કીધું, તું મને આમ કર્યું, તરત ગુસ્સો કરી રાખે છે. એટલે કે આપણને આચાર્યો અને ગ્રંથો, શાસ્ત્રો પરથી શીખવા મળે છે કે ક્રોધ ક્યારે કરવો જોઈએ. શાસ્ત્રોમાં કીધા મુજબ જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ભક્તોનું કોઈ અપમાન કરે ત્યારે આપણે ક્રોધ કરીએ તો એ વ્યાજબી ગણાય છે. પરંતુ આપણે નાની નાની ભૌતિક વસ્તુઓમાં ક્રોધ કરીએ તો એનાથી આપણે જ આને કહેતા કામ, ક્રોધ, લોભ એ નરકના દ્વાર છે. આપણે આપણી જાતને નરકમાં ઘસેડી રહ્યા છે, બીજું કશું નથી કરી શકતા. હવે આનું આપણે ઉદાહરણ જોઈએ કે ભગવાન માટે કોણે કોણે ક્રોધ કર્યો તો? કોઈને યાદ છે કોઈ ઉદાહરણો? શિશુપાલે કર્યો તો માતાજી. 99 વખત ભગવાનને અપશબ્દો કહ્યા અને 100મી વખતે ભગવાને 99 વખત ધીરજ રાખી અને 100મી વખતે એને સુદર્શન ચક્રથી એનું માથું કાપી કાઢ્યું. હા, પણ એમાં બી પહેલા તો નકુલ અને સહદેવ ઉભા થઈ ગયા હતા કે ભગવાન અમે જોઈએ છે, તો ભગવાન કે તમે શાંતિ રાખો, હું બેઠો છું હજી અહીંયા. પછી છે ને રામ ભગવાનની સેવા માટે લક્ષ્મણે પણ કરેલો છે. જ્યારે રામ ભગવાનને વનવાસનું ખબર પડી ત્યારે લક્ષ્મણજી એટલા બધા ગુસ્સે થઈ ગયા કે આ પપ્પા, આપણા પિતાજી છે ને એ થોડા એ ઉંમરના હિસાબે એમની બુદ્ધિ જતી રહી છે, તમે કહો તો હું હમણાં જ એમનું ગળું કાપી નાખું. ત્યારે પણ એ ગુસ્સે થઈ ગયા હતા. લક્ષ્મણજી પોતે ગુસ્સે થઈ ગયા હતા. કોને મારવા તૈયાર થઈ ગયા હતા? પિતાને. કેમ? ભગવાનને રામ ભગવાનને વનવાસ આપી દીધો તો એટલે. પછી અશ્વમેઘ યજ્ઞ વખતે આ શિશુપાલની જ્યારે વિરોધ કર્યો હતો કે આમની પૂજા કેમ થશે, ત્યારે નકુલ અને સહદેવ થયા હતા. પછી જગાઈ મધાઈએ નિત્યાનંદને પેલી હાદી પહોંચાડી હતી, ઠીકરું માર્યું હતું માથા પર, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ ગુસ્સે થઈ ગયા હતા. એટલે કે ભગવાન આવી રીતે ભક્તોની રક્ષા કરવા માટે પણ ગુસ્સે થાય છે. તો આમ આપણા આ પ્રકારના ક્રોધ આધ્યાત્મિક ક્રોધ કહેવાય છે. જ્યારે આપણા જે ક્રોધ છે તે ભૌતિક ગણાય છે. આપણો ક્રોધ શાના માટે છે? તો આપણો ક્રોધ છે ને આપણા મિથ્યા અહંકાર માટે છે. ઈગો, આમ મારો ઈગો, મેં આમ. તો આપણે છે ને ઈનોની એડ પહેલા જોતા હતા, યાદ છે? ઈનોની એડ કે શું કે છે, ઈનો કામ કરે 6 સેકન્ડ મેં,
પણ આપણો ઈગો શું કરે, 1 મિનિટમાં આપણને ઉગાડી નાખે. પેલા જેવા ઈનોમાં બુલબુલા થાય ને એવી રીતે આપણે તો 1 મિનિટમાં ચડી જઈએ. તું મને કેમ કીધું આવું એમ. એટલે કે આગળ મેં કીધું તેમ કે રાવણ જે છે ને એ છાયા સીતાનું હરણ કરી ગયા હતા. અને જ્યારે આપણે વિચારીએ છીએ કે જો ભગવાનના પત્ની ખોવાયા જ નહીં તો પછી આ બધી લીલાઓ કેમ કરી એમણે. તો આનું કારણ છે કે કેટલાય બધા સંતો મહાત્માઓ વનમાં ભગવાનની એ કરતા હતા, આરાધના કરતા હતા. હવે એ તો ત્યાં આવી નતા શકતા રાજ્યમાં, તો ભગવાન રામે શું કર્યું, હું જ તેમને દર્શન આપવા જોઉં. તો એમણે આ બધી લીલા કરી. શું કર્યું, એમણે વનવાસ લીધો અને ક્યાં ગયા. હજી પણ આમાં તમે કેટલું બધું છે કે કઈ કેવી રીતે વનવાસ આપ્યો. એ તમે આચાર્યોના લેક્ચરો સાંભળશો ને તો તમને ખબર પડશે કે રામ ભગવાન પોતે કહે છે કઈને કે માં હું અહીં જે ઉદ્દેશ્યથી આ પૃથ્વી પર આવ્યો છું રાક્ષસોનો નાશ કરવા, તો હું આ રાજ્યમાં રહીને કરી નથી શકતો, તો તમે પિતા પાસેથી મારું વનવાસ માંગો. એટલે કે તમે આચાર્યોના લેક્ચરો જોશો ને તો એક વસ્તુને આપણે જે સમજીએ છીએ ને એના કરતા કંઈક અલગ રીતે એ લોકોએ સમજાવ્યું છે. તો આ ભગવાન વનવાસ કરવા કેમ ગયા, તો જે એમના અનેક સાધુ સંતો છે અને એમના દર્શનની ઈચ્છા રાખતા હતા, એમને દર્શન આપવા માટે ગયા. સબરી અને કેવટ જેવા જે એમના ભક્તો હતા એમની સેવા લેવા માટે ગયા. અને છેલ્લું તો હતું જ કે ભાઈ જે બધા અસુરો છે એ બધાને સંહાર કરવા માટે ગયા. પછી પેલા અહલ્યાબાઈ નો પણ ઉદ્ધાર કરવા ગયા હતા, એ પણ પથ્થર બનીને ઉભા હતા. એટલે આ બધી વસ્તુઓને કનેક્ટ કરવા આ લીલા થઈ છે. અને આપણે કહીએ છીએ એમ ભગવાનના કર્મો કેવા છે, અદ્ભુત છે, આપણે વિચારી ના શકીએ. ભગવદ ગીતામાં પણ કહે છે ને ભગવાન, જન્મ કર્મ ચમે દિવ્યમ, એટલે કે મારા જન્મ અને કર્મ અલગ છે, દિવ્ય છે, આપણા જેવા નથી. અને આપણે પહેલા સ્કંદમાં પણ એક શ્લોક આવ્યો છે, વ્યાસાધૈર ઈશ્વરૈ હાગ્ને કૃષ્ણેના અદ્ભુત કર્મણા. ભગવાન શ્રી કૃષ્ણના કેવા છે, કર્મો અદ્ભુત છે. એવા જ ભગવાનના આપણે એક અવતાર જોયા પરશુરામ ભગવાન, એમણે 51 વખત આવી રીતે ક્રોધ કરીને પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી નાખી હતી. એટલે કે આમાંથી આપણે શું કરવું શીખવું જોઈએ આમાંથી, તો આમાંથી એક જ છે, કામ ઉતાવળે નહીં કરવાના. બીજું, ક્રોધ નથી કરવાનો. અને ત્રીજું છે કે આપણને જે રીતે આપણને ભગવાને જે રીતે આ રાવણનો સંહાર કરવા માટે રાહ જોઈ હતી પરફેક્ટ સમયની, એટલી રીતે પરફેક્ટ સમયની રાહ જોવી જોઈએ. અને રામ ભગવાન જ હતા, અને જો એક જ મિનિટમાં એ સમુદ્ર પાર કરીને જતા રહેતા તો શું ભગવાનનો આવો યશ ફેલાતો, કે ભગવાનના જે સેવકો હતા આ વાનરો એમનો યશ ફેલાતો? નહીં. જે ભગવાન ગજેન્દ્ર મોક્ષને 1 મિનિટના બી કેટલા ભાગમાં છેક ત્યાંથી ગોલોક વૃંદાવનથી બચાવવા માટે અહીં ગજેન્દ્ર જ્યાં તળાવમાં હતો ત્યાં આવી શકે છે, તો શું આ સમુદ્ર એ પાર કરી શકતા ન હતા? એટલે આ બધું આપણે વિચારવાનું છે કે એ મનુષ્યનો રોલ કરી રહ્યા હતા એટલે જ આ બધું કરી રહ્યા હતા. તો આપણે આ સાથે આ ક્લાસને આજે વિરામ આપીએ છીએ, અને આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. મારાથી કંઈક સારું બોલાઈ ગયું હોય તો એ મારા આચાર્યો, શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુની દેન છે. જ્યારથી મારાથી કંઈક ખોટું બોલાઈ ગયું તો એ મારી ભૂલ છે, એટલે તમે બધા મને અનુજ સમજીને માફ કરજો. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. આજે હરે બધાને કઈક ઉમેરવું હોય કે કોઈક આગળ કશું બોલવા માંગતા હોય તો કહી શકે છે. બાકી પ્રશ્નો તો હલ કરવા માટે હું એટલી બધી લાયક નથી, કેમ કે મેં રામાયણ એવી રીતે વાંચ્યું નથી. આ તો આચાર્યોના લેક્ચરો એટલા બધા સરસ છે ને રામાયણ વિશે, તો મને હવે પોતાને પણ રુચિ થઈ ગઈ છે કે ના મારે સાંભળવું જોઈએ. કેમ કે આપણે ભગવદ ગીતા અને મહાભારત ને એ બધામાંથી જ વાંચીએ છીએ, પણ એમાં બહુ જ સરસ છે. અમુક તથ્યો તો એવા છે ને કે આપણે કોઈ દિવસ સાંભળ્યા જ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી કોઈ છે? હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ. તો આ કોઈને ઉમેરવું છે કશું? નહીં તો આપણે આજે આ ક્લાસને એન્ડ કરીએ. હરે કૃષ્ણ. બધાને સાદર પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે